મારા મમ્મીનું નામ સવિતાબેન બાબુભાઈ પૂરબ છે। અમે રાણીપના રહેવાસી છીએ। મારી મમ્મીને ગોઠણના ભાગમાં ઘૂંટણમાં 10 વર્ષથી તકલીફ હતી, તો અમને સજેશન મળ્યું કે વિરલભાઈ પટેલ મારુતિ હોસ્પિટલ ત્યાં સારું સજેશન થાય છે। તો અમે ત્યાં ગયા તો વિરલભાઈ સાહેબે કહ્યું કે ઓપરેશનની જરૂર છે। તો એક જ દિવસમાં ઓપરેશન કર્યું અને સાંજે અમને સીડી અને ચાલતા કરી દીધા। એટલે અને ત્યાંનો સ્ટાફ બી બહુ સારો છે અને ત્યાં બી બધી સુવિધાઓ છે। એટલે ગમે ત્યારે કોઈ પણને જરૂર હોય તો વિરલભાઈ પટેલની અચૂક મુલાકાત લેવી અને મારુતિ હોસ્પિટલ અખબાર નગર સર્કલ પાસે આવેલ છે।